नमस्कार विद्यार्थी मित्रों, आपणे धोरण 3 प्रकरण 11 जग अने मग अगाउ विडियोना माध्यमथी आपणे अभ्यास करी चूक्या छीए। तो भाग 1 मां आपणे शीख्या, हवे भाग 2 मां आपणे खास जोवानुं केना लगता छे एकमो छे गुंजासना, लीटर अने मिलीलीटर, एने जे कई रीते गणतरी करवी अने सूत्र शुं आवे, गुंजासनो मोटो एकम कयो छे, नानो एकम कयो छे, एक लीटर एटले केटला थशे, आ બધીની ચર્ચા આપણે વિડીયોના માધ્યમથી કરશું અને એના લગતા જે દાખલાઓ છે, વ્યવહારિક દાખલાઓ, એની સમજણ આપણે આ વિડીયોના માધ્યમથી અભ્યાસ કરશું। આમાં લખેલું છે, પહેલી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા પૂરો કે ગુંજાસનો મોટો એકમ કયો। ગુંજાસ, ગુંજાસ એટલે ગુંજાસનું સૌ પ્રથમ તમને કહી દઉં કે ગુંજાસ એટલે કે પ્રવાહી વસ્તુ સમાવાની ક્ષમતાને ગુંજાસ કહેવામાં આવે છે। કે કોઈ પણ વસ્તુ હોય, બોટલ છે, ડોલ છે, તપેલી છે, જગ છે, ચા પીવાનો જે મગ આવે તે મેં શું કહો, કપ કહો, એમાં કેટલું વસ્તુ, પ્રવાહી વસ્તુ સમાય છે, એ સમાવાની ક્ષમતા કેટલી છે એને ગુંજાસ કહેવાય। હવે ગુંજાસનો એકમ છે કે ગુંજાસનો મોટો એકમ કયો છે, તો કે લીટર। એક લીટરમાં ગણતરી થાય પેટ્રોલ ડીઝલ, વિડીયોના માધ્યમથી અગાઉ આપણે શીખી ગયા છીએ। એક લીટર, ગુંજાસનો મોટો એકમ લીટર થાય। લીટર એટલે મોટો એકમ છે, ગુંજાસનો નાનો એકમ મિલીલીટર, મિલીનો અર્થ થાય નાનું, મિલીલીટર, ગુંજાસનો નાનો એકમ મિલીલીટર। એક લીટરના મિલીલીટર કેટલા થાય, જો આપણે અગાઉ કિલોગ્રામ અને ગ્રામનો પણ અભ્યાસ કરી ચૂક્યા છીએ આપણે, કે એક કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય, એમાં લીટર એટલે શું, તો કે પ્રવાહી વસ્તુ, તો એક લીટરના 1000 મિલીલીટર થાય। 1000 એકની પાછળ 3 શૂન્ય, યાદ ખાસ રાખવાનું, ભૂલ ન થાય, 100 ન લખાય તો ખાસ યાદ રાખવાનું। એક લીટરના 1000 મિલીલીટર થાય છે આપણે જોયું, તો મિલીલીટરને હવે એમ કે છે કે ચોથી ખાલી જગ્યા એવું કે છે કે મિલીલીટરને ટૂંકમાં શું કહેવાય, ટૂંકમાં કહેવું હોય તો કોઈ પણ આખું નામ હોય એનું શોર્ટ ફોર્મ નામ પણ હોય, કે મિલીલીટરને ટૂંકમાં મિલીલીટરનો મી અને લીટરનો લી, એટલે આને મિલી પણ કહેવાય, ટૂંકમાં આને કહેવું હોય તો મિલી, ઇંગ્લિશમાં એને ml કહેવાય, ml એટલે કે મિલીલીટર, મિલીલીટરનો m, લીટરનો l, લીટર માટે l વપરાય છે, એટલે એને આપણે કોઈ પણ વસ્તુ તમે લ્યો, દૂધની કોથળી લ્યો, છાશની કોથળી લો, પછી તેલની પાઉચ આવે છે નાના મોટા 500 ml ના, 1 લિટરના, તો એની પાછળ મિલી ml એવું લખ્યું, m અને l કર્યું હોય તો આપણે ખ્યાલ આવે કે આ પ્રવાહી વસ્તુ છે, પ્રવાહી વસ્તુ હોય એટલે મિલીમાં દર્શાવી શકાય। 1 લિટરથી કોઈ ઓછું વસ્તુ હોય, એક વસ્તુ, એક જથ્થો એનો કહીએ આપણે, 1 લિટરથી ઓછું હોય તો એને મિલીલીટરમાં દર્શાવી શકાય। પ્રવાહી વસ્તુ સમાવાની ક્ષમતાને શું કહેવાય, તો કે આપણે પ્રકરણનું નામ ગુંજાસ, પ્રકરણનું નામ ગુંજાસ નથી, પણ જગ અને મગ એટલે આપણે પ્રકરણ સમજાય, એટલે આ પ્રવાહી વસ્તુ સમાય, કેમ કે કોઈ વસ્તુને આપણે વજન કરીએ તો આપણે શું કહેવી, કે વજન કર્યો, કિલોગ્રામ અને ગ્રામ, પછી એક એક સ્થળેથી બીજા સ્થળે તમારે જવું હોય તો કિલોમીટર અને મીટર એકમ વપરાય, અને નાનો એકમ સેન્ટીમીટર, એમ પ્રવાહી વસ્તુ માટે ગુંજાસ એકમ આપણે જરૂરી છે। આગળ જોઈએ, આ લખ્યું છે કે 100 મિલીના માપિયા દ્વારા 1 લિટર દૂધ લેવા માટે આ માપ્યું કેટલી વાર ભરવું પડશે, 100 મિલીના, હવે તમને યાદ કરાવી દો, 100 મિલી અને 1 લિટર, તો લિટરનું સૌ પ્રથમ તમે રૂપાંતર કરો, એટલે 1 લિટરનું 1000 મિલીલીટર થાય, 1 લિટરનું કેટલું થશે, 1000 મિલીલીટર। આ 100 મિલીના કેટલા ભરવા પડે એવા, તો કે 10 ભરવા પડે, કેટલા ભરવા પડે, 10, આપણે આનું સ્વાધ્યાય પોથીમાં આવશે પણ તો આપણે તો એનો અભ્યાસ અહીંયા હું કરાવી દઉં તમને પ્રેક્ટિકલ, એટલે તમને ખબર પડે કઈ રીતે કે 100 લેવાના, 100 મિલીવાળા કેટલી વાર લેવા પડે, તો કે 100 મિલીવાળા તમારે 10 વખત લ્યો એટલે તમારે 1 લિટર થશે, 1 લિટર એટલે 1000 મિલીલીટર થાય। હવે 200 મિલીના માપ્યા દ્વારા 1 લિટર દૂધ લેવા માટે આ માપ્યું દૂધથી ભરીને કેટલી વખત રેડવું પડશે, 200 મિલી છે તો 200 મિલી તમે ગણી શકો કે 1000 મિલી કરવું હોય, 1 લિટર એટલે 1000 મિલીલીટર થાય, તો 200 મિલીનું 1 લ્યો એટલે 200 મિલી, બીજું લ્યો એટલે 400 મિલી, ત્રીજું લ્યો એટલે 600, ચોથું 200 મિલીનું ભરો એટલે 800, અને પાંચમું ભરશો એટલે 1000 મિલી થઈ જશે તમારે, એટલે કુલ 200 મિલીના 5 માપિયા તમારે ભરવા પડે, કેટલું રેડવું પડશે, 5 વખત, 5 વખત તમે 200 ml નું માપ્યું લ્યો 5 વખત, એટલે તમારે 1 લિટર થઈ જશે। હવે 8મા નંબરની ખાલી જગ્યાનો અભ્યાસ કરીએ આપણે, કે 8મા નંબરમાં ખાલી જગ્યામાં સાવ સિમ્પલ ખાલી જગ્યાઓ, થોડુંક પણ વિચારવામાં આવે એકમ યાદ રહેશે એટલે તમને ખાલી જગ્યા ઓટોમેટિક આવડી જશે, એકમ ખાસ યાદ રાખવાનું, 1 લિટરના 1000 ml થાય, 1000 મિલીલીટર થાય। હવે 1 લિટરમાં દૂધ લેવું છે, તો 1 લિટર દૂધ લેવા માટે ખાલી જગ્યાના મિલીના માપ્યા 2 વખત ભરવા પડે, ખાલી જગ્યા એવો શું જવાબ આવશે, 2 વાર કયા માપ્યા, એવા કયું માપ્યું છે આપણી પાસે, 100 ml નું
250 ml નું, 200 ml નું, 500 ml નું કે 1 લિટરનું? 1 લિટર તો દૂધ કરવાનું છે, તો બે વખત લો તો 1 લિટરનું 2 વાર લો તો 2 લિટર થશે, તો એ તો શક્ય નથી. અને 2 વાર જ લેવાના, 2 માપ્યા જ ભરવાના. તો કયું એવું ml કયું છે આપણું? તો કે 500 ml નું. કયું? 500 મિલી. 500 ml નું માપ્યું લો તમે, એટલે કે 1/2 લિટરનું માપ્યું લો, તો તમારે 2 વખત ભરો એટલે 1 લિટર થઈ જશે. તો આગળ જોઈએ કે આમાં 2 વખત તમે 500 ml નું માપ્યું ભરો એટલે 1 લિટર થઈ જશે. આગળ જોઈએ 9માં નંબરમાં, 500 ml ના 6 માપ્યા ભરી દૂધ લઈએ તો કેટલું દૂધ થશે? 500 ml ના 6 લઈ લો. આ તમને પ્રેક્ટિકલી સમજાવું એટલે ખ્યાલ આવે કે 500 ml એને ગુણ્યા 6 કરવાના. 6 વાર 500 ml નું ભરો, 0 સાથે 0 એટલે 0, 6 સાથે 0 0, 6 5 ને 30, 3000 મિલી થયું. આ 6 શું છે? માપ્યા, 6 માપ્યા ભર્યા, અને 500 ml નું 1 હોય એવા 6 ભરો તો 3000 મિલી થાય. તો અહીં લઈ શકો 3000 મિલી કેટલું દૂધ લીધું કહેવાય. 3000 મિલી એટલે તમે એને લિટરમાં રૂપાંતર કરો તો 3 લિટર પણ કહી શકાય. કેમ 3 લિટર? તો 1 લિટરના 1000 ml થાય છે, 1 લિટરના 1000 મિલીલિટર થાય, એટલા માટે 3000 મિલીલિટર ગણી શકાય. આગળ જોઈએ, આ એક વ્યવહારિક દાખલા આપ્યા છે, સિમ્પલ છે પણ થોડીક તમે ધ્યાન કેન્દ્રિત કરો અંદર એટલે તમને દાખલો પણ વ્યવસ્થિત રીતે સમજાય છે. આ જે કંઈ તમને ખાલી જગ્યા કરાવી, 9 ખાલી જગ્યા, અને પહેલાં દાખલાની પહેલાં જે 9 ખાલી જગ્યા, એ તમારે સારા અક્ષરે તમારી જે નોટબુક બનાવી હોય, તમને હોમવર્ક પણ સાથે સાથે હું આપતો જ રહે. જે કંઈ દાખલા હું તમને આ વિડીયોના માધ્યમથી શીખવાડું, આ વિડીયો છે, આગળના વિડીયો પણ આવશે, અને આના પહેલાં જે વિડીયો પૂરા થઈ ગયા છે એ પણ દ્વિતીય સત્રમાં, જે કંઈ નોટ બનાવો એટલે વિડીયોના માધ્યમથી તમે જે કંઈ અભ્યાસ કરો છો એ તમારે નોટબુકમાં સારા અક્ષરે લખવાનું, અને પછી જે રીતે મેં દાખલાની ગણતરી કરાવી છે એ રીતે તમારે ગણતરી કરવાનું. સાથે સાથે જેટલું હું આ કરાવું છું વિડીયો માધ્યમ, એટલું લેશનમાં પણ તમારે હોમવર્કમાં પણ કરવાનું રહેશે. હવે અહીં આપણને દાખલો આપ્યો છે કે 6 ગ્લાસ પાણીમાંથી 1 જગ લીંબુ શરબત બને છે. લીંબુ શરબત બનાવ્યું છે, 6 ગ્લાસ ભેગા કર્યા, 1 જગમાં નાખ્યા, 1 જગ લીંબુ શરબત બને. તો આવા 3 જગ લીંબુ શરબત બનાવવા માટે કેટલા ગ્લાસની જરૂર પડશે? જો અહીં મેં લખું છું, જગ લખવાના અને ગ્લાસ લખવાના, સાવ સિમ્પલ રીત છે, જગ અને ગ્લાસ. તો કે કેટલા ગ્લાસ લીધા છે? તો કે 6 ગ્લાસ, 1 જગ ભરાતો હોય તો 6 ગ્લાસમાં 1 જગ ભરવા માટે 6 ગ્લાસની જરૂર. તો જગ કેટલા વપરાતા? 1 જગ માટે 6 ગ્લાસ ભરાતા હોય. હવે 3 જગ આપણને આપેલા છે, અહીંયા 3 જગમાં કેટલું લીંબુ શરબત બને આપણને ખ્યાલ નથી, કેટલા ગ્લાસની જરૂર પડે. તો અહીં 3 જગ લીટી કરો એટલે ખ્યાલ આવશે, ખાન ઉપાડ દો. 1 જગ લઈએ, 1 જગ ભરવા માટે 6 ગ્લાસ લીંબુ શરબતની જરૂર પડે, 6 ગ્લાસની જરૂર પડે, 6 ગ્લાસ. હવે 3 જગ ભરવા હોય તો કેટલા ગ્લાસની જરૂર પડે? તો આ ગ્લાસની સંખ્યા આપણી પાસે નથી, અહીં પ્રશ્ન ચિહ્ન મૂકી દીધું. કેમ એવું કર્યું? કેમ કે આપણને ખ્યાલ નથી, 3 જગ આપણે ભરવા છે કંઈ ખબર નથી. હવે એક વસ્તુ છે કે 3 રહ્યા એનો 6 સાથે ગુણાકાર કરો એટલે આપણને ખબર પડી જશે. તો 3 × 6 એટલે આનો જવાબ શું આવશે? આ 3નો ક્રોસ ગુણાકાર કરીએ, આ જો આ શીખવું પડશે આ, કેમ કે હવેના બધા વ્યવહારિક દાખલામાં ક્રોસ રીતે દાખલો આવશે ગુણાકાર. આ કહેવાય આપણે પદ મૂક્યું કહેવાય, પદની રીતે કાઉન્ટિંગ કરવાનું, શેદ ઉઠતા હોય તો ઉડાડવાનું. આમાં એવું કંઈ થતું નથી. 1 ગ્લાસ 1 જગ માટે 6 ગ્લાસ જરૂર પડે, તો 3 ગ્લાસ ભરવા હોય, 3 જગ ભરવા હોય તો કેટલા ગ્લાસની જરૂર? તો 3નો ગુણાકાર 6 સાથે કર્યો, 6 તેરીને 18 ગ્લાસ, આ જવાબ આવ્યો, એ 18 ગ્લાસની જરૂર પડે. 18 ગ્લાસ કેટલા? એ કે 3 જગ તમારે લીંબુ શરબત બનાવવો હોય તો તમારે 18 ગ્લાસ પાણીની જરૂર પડશે. આ સમજી ગયો? આગળ જોઈએ બીજો દાખલો. 1 પેકેટમાં 3 લિટર નારંગી જ્યુસ છે. 3 લિટર એટલે 3000 મિલીલિટર. મિલીલિટરમાં અમુક રૂપાંતર તમારે મૌખિક કરતું જવાનું એટલે આપણને ખ્યાલ આવે કે શું થાય છે. 1 લિટર નારંગી જ્યુસ છે, તેમાંથી 500 મિલીના કેટલા ગ્લાસ ભરી શકાય? હવે તમને ખબર છે કે 1 લિટર, અહીં સૂત્ર લખીએ, 1 લિટર બરાબર 1000 મિલીલિટર થાય. 1000 શું થશે? મિલીલિટર થાય છે. 1 લિટરના સૂત્ર મૂક્યું આપણે, તો 3 લિટરનું આપણે સૌ પ્રથમ રૂપાંતર કરીએ તો 3 લિટરના કેટલા થશે? 3 લિટર બરાબર 3000 મિલીલિટર. આપણે લિટરનું મિલીલિટરમાં રૂપાંતર કર્યું, આ આપણું સૂત્ર છે. 1 લિટરના 1000 થતા હોય તો 3 લિટરના કેટલા થશે? 3000 મિલીલિટર થતા હોય.
હવે જો આપણને ખબર પડે 3000 લિટર છે, 500 500 મિલીના કેટલા, તો 3000નો ભાગાકાર તમે 500 વડે કરી શકો, અથવા તમે એવું રીતે કરાવો તો ક્રોસ રીતે કે 3000 નો ભાગ્યા 500, 3000 શું છે તો કે મિલીલીટર, એ લીટરનું આપણે ફેરવું છે મિલીલીટર, અને 500 શું છે એ મિલી જ છે, પણ એના ભાગ પાડવાના છે. 500 500 મિલીલીટરના કેટલા ભરી શકાય ગ્લાસ? તો શૂન્ય શૂન્ય છેદ ઉડાડતા, આપણે વાત કરીએ પ્રથમ દાખલામાં, અમુક દાખલા છેદ ઉડાડીને પણ આવતા હોય, તો શૂન્ય સામે સામે જો એ નીચે ભાગાકારમાં જ્યારે પદ આવે, 3000 નીચે 500 છે, એ 500 છે એટલે શું કહે છે, ભાગાકારમાં છે. 3000 ના ભાગ્યા 500 કરો એટલે તમે આ રીતે પણ કરી શકો, 3000 ભાગ્યા 500. હવે 500નો ઘડ્યો તો સાવ સિમ્પલ, તમને એમ કે 500નો ઘડ્યો ભાગાકાર આવડે, પણ બે રીતે હું તમને દાખલો શીખવાડું. પેલા આ રીતે આપણે શીખીએ કે 3000નો ભાગાકાર 500 વડે કરો તો સામે સેજ ઉડાડતા સરખી સરખી સંખ્યા ઉડી જાય. હવે આ 30 વધ્યા અને 5 વધ્યા, તો 5ના ઘડિયામાં 30 આવે છે, તો 5 6 ને 30, 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 6 25, 5 6 30, 5 6 છેદો છેકો મારવાનો 30 ઉપર, અહીંયા મૂકવાના 6, આપણો જવાબ આવે છે 6. એટલે 6 શું છે, 6 ગ્લાસ ભરાય. કેટલા ગ્લાસ ભરાય? 6 ગ્લાસ ભરાય. આનો જવાબ આપણે 6 આવે. આ રીતે દાખલો ગણીએ, જોઈ લેવી કેમ થાય છે. બે રીતે જવાબ તો આવે જ છે. 500નો ગુણાકાર તમે 500નો ઘડ્યો બોલો તો પહેલી સંખ્યા 3, બીજી સંખ્યા લે તો 30 હજી નહીં ચાલે, ત્રીજી સંખ્યા લો તો 300 હજી પણ ચાલશે નહીં. તો એક સાથે 4 સંખ્યા લેવી પડશે, 500નો ઘડ્યો બોલવો પડે. હવે એમ થાય 500નો ઘડિયો સાહેબ આપણને કેમ આવડે, અમારે તો 115 ઘડિયા જ આવડે, પણ 500ના ડબલ કરો, 500 એકા 500, 500 2, 500 2 કેટલા થશે, 1000, 500 2 કેટલા થાય, 1000. એટલે બે વાર તમે 500 500 ભેગા કર્યા એટલે કેટલા થયા, 1000 થયા. 500 3 કે 1500, 500 500 પ્લસ કરતા તો 500 500 6 2000, 500 5 2500, અને 500 6 500નો ઘડિયો તમને ન આવડે તો 500નો તમે કેટલી વાર ગુણાકાર, 500 500 ભેગા કરતા જાઓ, 3000 આવે છે. 5 6 6 3000, શૂન્ય શૂન્ય ભાગમાં પડે, બધામાં શૂન્ય છે, સેદ કંઈ વધતી નહીં, ઉપર શું વધ્યું, 6, તો પણ તમે ક્લાસ ગણી કરી શકો છો. આ રીતે પણ દાખલો ગણાય, આ રીતે તો આ સિમ્પલ પડશે તમને છેદ ઉડાડવાની રીતે, કેમ કે સમાન છેદ હોય તો ઉડી જાય. 30 વધ્યા, 5 વધ્યા, છેદ ઉડાડી દો, 5 6 30, 6 જવાબ આવ્યો, તો 6 ગ્લાસ ભરી શકાય. આગળનો દાખલો એક જોઈએ. એક બોટલમાં 5 લિટર પાણી હતું. 5 લિટર એટલે કે 5 લિટરના મિલીલીટર યાદ રાખવાના, 5000 મિલીલીટર થાય. મહેશે દિવસ દરમિયાન તેમાંથી અડધું પાણી પીધું. હવે તમને સૂત્ર પણ મૂકો, 1 લિટરના કેટલા થશે, 1 લિટર બરાબર 1000 મિલીલીટર થાય, 1000 મિલીલીટર થાય, અથવા મિલી પણ કહી શકો આગળ શીખવાય પ્રમાણે. તો 5 લિટરના કેટલા થશે, 5 લિટર બરાબર 5000 મિલીલીટર. જો રૂપાંતર કર્યું, શા માટે રૂપાંતર કર્યું, આપણને 5 લિટરના 1.5 લિટર પાણી પી ગયો મહેશ, કેમ 5 લિટર હતું એની પાસે પાણી, જે દૂધના કે તેલના કેન આવે છે, તિરુપતિ છે, બાલાજી છે, કે રાણી સિંહ તેલ છે, કે કપાયસા તેલ આવતું, સનફ્લાવર ફોર્ચ્યુન આવતું, એ 5 લિટરના કેન મળતા હોય તો તમારે જ્યારે પણ કેન તમે ખરીદી કરો, જોતા હોય કરિયાણા સ્ટોર ઉપર, ત્યારે ખાસ જોવાનું 5 લિટરનું કેન છે પણ એમાં લખેલું કેટલા લિટર કેટલા છે ધ્યાન રાખજો, કેમ કે આપણે ગુંજાશનો અભ્યાસ કરીએ છીએ. એ સ્ટીકર ઉપર હમણાં મેં તમને કીધું કે તેલના ડબ્બા ઉપર 15 કિલોનો પણ ડબ્બો આવે ને 15 લિટરનો પણ ડબ્બો આવે. તો આવું વસ્તુ જાણવું હોય તો તમારે લિટર મિલિલીટરમાં જાણવા માટે કરિયાણા સ્ટોરમાંથી ઘણી વસ્તુ, પ્રવાહી વસ્તુ હોય એમાં તમે સરળતાથી જાણી શકો અને પ્રેક્ટિકલી અભ્યાસ પણ કરી શકો. હવે અહીંયા આપણે આવું શા માટે કર્યું કે લિટરના મિલિલીટરમાં શા માટે ફેરવા, કે મહેશે દિવસ દરમિયાન તેમજ 1.5 લિટર પાણી પીધું. આનું અમે અડધી કરો એટલે શું થશે, 1.5 લિટર થાય. 1.5 લિટર થયું, 5નું અડધું શું થાય છે, 2.5 લિટર. તો આપણે પહેલાં મિલિલીટરમાં જ ફેરવીએ. મિલિલીટરમાં ફેરવશો એટલે ખબર પડશે કે મહેશે કેટલું, કુલ કેટલું પીધું છે, આટલું એન પાસે પાણી હતું, 5000 મિલિલીટર પાણી હતું. હવે અહીં બાદબાકી કરીએ કે 5000 મિલિલીટર, 5000 મિલી આ કુલ હતું, આ કુલ પાણી હતું છે એટલે પાણી લખાય આપણે. એમાંથી 5000નું અડધું કેટલું થશે, તો કે 2500, 2000 ને 500. હવે તમારે શીખવા માટે આનો ભાગાકાર આના અડધો કરી નાખો એટલે તમને ખબર પડે કે 50ના અડધા 25 થશે, 500ના 0 એમ નામ એટલે 2500, 2 વડે ભાગાકાર કરો એટલે 5000નું અડધું 2500 થાય. અડધું આ પીધું પાણી, પીધેલું પાણી તો વધે કેટલું, શૂન્યનું શૂન્ય, શૂન્યમાં શૂન્ય જાય શૂન્ય, શૂન્યમાંથી 5 નથી જતો, બાજુવાળા પાસેથી 10કો લેવાનો. 4 પાસેથી 10કો લશો તમે એટલે આને 10કો આપશે એટલે 10 આને મળશે. આ કોઈ સંખ્યા છે નહીં, જો આ સંખ્યા હોત
तो आने भेगी गणित आन पर केटला आवशे तो के चार। दस मांथी पांच नी गणतरी करो बाद बाकी करो एटले पांच वधशे, चार मांथी बे नी बाद बाकी करो एटले बे एटले वधे, आटलू पाणी वधे छे। એટલે અડધું પીધું એટલે 250 એટલે 2 લિટર અને 500 મિલી મહેશ પાસે પાણી બાકી રહ્યું પીતા। 5 લિટરનું પાણીનું કેન ભર્યું ઉદાહરણ તરીકે, એમાંથી અડધું પીધું એટલે 2500 લિટર પાણી પીધું, 2500 મિલી લિટર પાણી પીધું, તો આમાંથી 2500 મિલી લિટર પાણી વધ્યા। મિલીમાં ગણતરી કરી શકાય, 2 લિટર 500 મિલી લિટર। એટલે આ દાખલો એ રીતે સિમ્પલ જ છે, પણ તમારે રૂપાંતર કરવાનું જો તમને એકમ યાદ હોય કે 1 લિટરના 1000 મિલી લિટર થાય તો દાખલો તમને ચોક્કસ રીતે સમજાય। આગળ જોઈએ દાખલા નંબર 4। આ આપી છે રકમ કે 1 કીટલીમાં 500 મિલી ચા હતી। ચા એ પ્રવાહી વસ્તુ છે, ઘણા પ્રશ્ન થાય ચા એટલે ભૂકી ચા કે છે, ચાની વાત કરે, ચા બનાવેલી ચા છે, 500 મિલી ચા હતી। સંજયે તેમાંથી 300 મિલી ચા પીધી, કીટલીમાં કેટલી ચા બાકી રહી? કીટલીની વાત કરે છે, કીટલી સ્ટોર હોય ખબર હોય તો તમને ખ્યાલ જ હોય કે ચા બનાવતા હોય ઘેર ચા પણ પીતા હોય, તો 500 મિલી ચા કુલ હતી, એમાંથી સંજયે ચા પીવાનું મન થયું તો ચા 300 મિલી ચા એને પીધી, તો કુલ લખવાનું 500 મિલી, આ શું હતું, ચા કુલ હતી એટલે લખવાનું હતી। જો વિગત ખાસ લખવાની, એક્ઝામ વખતે આ વસ્તુ તમે ભૂલી જાઓ એટલે દાખલાનો માર્ક્સ તો મારા પાસે કપાય છે, તમારામાંથી માર્ક્સ કપાઈ જાય। અને કુલ કેટલું એવું છે, આટલા 300 મિલી ચા હતી એમાંથી પીધી, તો કેટલી વધે બાદબાકી કરીએ, શૂન્યનો શૂન્ય, શૂન્યમાં શૂન્ય જાય તો શૂન્ય વધશે, 5 માંથી 3 કરે એટલે 200, આ 200 મિલી, જો મિલી લખવાનું, મિલી ચા વધે, તો સંજયે 500 મિલી ચા હતી એમાંથી 300 મિલી ચા પીતા 200 મિલી ચા વધે। સાવ સિમ્પલ દાખલો છે, તમે જુઓ, ખાસ રકમ સમજશો ને તો જ દાખલો તમને સમજાશે શું વાત કહેવા માંગે છે। હવે 5મા નંબરનો દાખલો અભ્યાસ કરીએ। 5મા નંબરમાં દાખલો એવો છે કે 1 ડોલ ભરવા માટે 5 મગ પાણીની જરૂર પડે છે। 5 મગ એટલે ઓલા કપ આવે છે નાના, તમારા ઘેરે પીવાના આવે, મેં તમને પહેલા જ વાત કરી તેમ, મગ કોને કહેવાય ઘણાને ખ્યાલ ન હતો, તો ઘેરે જે કે તમારી પાસે સવારમાં ચા દૂધ પીતા હોય કપ આવે છે એવા મગ, મોટા મગ, એ મગની વાત કરે છે, જેને આપણે કપ પણ કહી શકાય। તો 1 ડોલ ભરવા 5 મગ પાણીની જરૂર પડે છે, તો આવા 15 મગની કેટલી ડોલ ભરી શકાય? તો મગ અને ડોલ એવી રીતે લખી શકાય, મગ અને અહીંયા ડોલ, જો આમાં આ રીતે સિસ્ટમ, આ રીતે સિસ્ટમથી દાખલો ગણશું હું ગણાવું તો ખબર પડશે। આમ પહેલો દાખલો પણ આપણે એવો જ આવ્યો હતો, પહેલા દાખલામાં આપણે શું આવ્યું હતું, જગ અને ગ્લાસ, આમાં મગ અને ડોલ છે, તો આપણે જોવાનું કે 5 ગ્લાસ તમે 5 મગ ભરો છો ત્યારે કેટલી ડોલ ભરાય છે, 1 ડોલ ભરાય છે, તો 15 મગ ભરવા હોય તો કેટલી, 15 મગથી કેટલી ડોલ ભરે છે, પ્રશ્નાચિહ્ન છે, પ્રશ્નાચિહ્ન એટલે કે આપણને ખબર છે નહીં કેટલી ડોલ ભરાય છે, આપણને નથી ખ્યાલ કે 5 મગ લો તમે તો 1 ડોલ ભરાઈ શકાતી હોય, તો 15 મગથી કેટલી ભરી શકાય, તો 15 × 1, 15 × 1 આ છેદમાં જશે, તો તમને ક્રોસ રીતે શીખવાડું કે 15 × 1, આ 5 ક્યાં ગયા, તો કે નીચે, કેમ, તો કે ભાગાકાર કરવો પડશે, કેમ કે આ બેનો ગુણાકાર કરો, ક્રોસ ગુણાકાર હંમેશા ક્રોસ ગુણાકાર થાય, આવો દાખલો હોય તો સામે સામે ક્રોસ ગુણાકાર કરીને ઉપરની જે સંખ્યા હોય નીચે ઉતારી લેવાના, પહેલા દાખલામાં આપણે 1 હતો એટલે નીચે ઉતાર્યો નહોતો, ત્યાં 5 સંખ્યા છે નીચે ઉતારો, તો 15 એકા કેટલા થયા, 15 એકા 15, 15 એકા 15, નીચે કેટલા આવ્યા, 5, 15નો ભાગાકાર 5 વડે કરો તમે, 15નો ભાગાકાર તમારે કેટલે વડે કરવાનો, 5 વડે કરો, તો 5નો ઘડિયો બોલો પણ તો પણ ચાલશે, 5 એકા 5, 15 આવે ત્યાં સુધી બોલવાનો, 5 એકા 5, 5 દૂધ, અથવા 15નો ભાગાકાર 5 વડે કરશો તો પણ જવાબ તમને મળશે। મૌખિક ગણતરી કરવાની તમારે બહુ કોશિશ નહીં કરવાની, કેમ કે ખોટું પડે ક્યારેક, તો તમારે આ રીતે કરવાનું કે 15 ભાગ્યા 5, 5 તેરી 15, 0 0 ઉપર શું આવ્યું, 3, તો 3 ડોલ ભરી શકાય, તો આમાં 5 તેરી 15, તોય 3 ડોલ, આવો જવાબ તમને મળશે। આ રીતે કરી શકો અને આ રીતે પણ કરી શકો, એટલે તમારે 15 ગણતરી કરવામાં ખાસ ધ્યાન રાખવાનું, ઉતાવળ નહીં કરવાની, કોઈ પણ દાખલો ગણતી વખતે કોઈ પ્રકારની ઉતાવળ કરવા નહીં, સમજવામાં પણ ઉતાવળ નહીં કરવાનું, ધીરે ધીરે સમજવાનું, ક્યારેક મારી સ્પીડ થતી હોય દાખલો સમજાવવામાં તો તમારે એ દાખલો બેક કરવાનો, થોડુંક બેક જવાનું અને ફરીને સમજવાનો, એકવાર ન સમજાય તો બીજી વાર જોવાનો, ત્રીજી વાર જોવાનો, જેમ જેમ તમે વધારે અભ્યાસ કરશો એમ તમને દાખલો સમજાય છે, એક વખત તમને આવા રીતે તમે જાતે પણ કોઈ પણ દાખલો
गणी शकशो। हवे छठा नंबर नो दाखलो जोईए पछी आपणे वीडियो पूर्ण करशुं। आ लिखुं छे के 2 लीटरनी तपેલી भरवा, 2 लीटरनी तपેલી छे के 2 लीटर एटले के 2000 मिलीलीटर, 200 मिलीना मापियानी मापियाथी दूध केटली वार भरवुं पड़े, 200 मिलीना मापियाथी 1 लीटरनुं, तो आपणे सूत्र मूकीए के 1 लीटर बराबर 1000 मिलीलीटर। मिली पण कही शको, मिली लखू छू अहींया, तो 2 लीटर छे तो के 2 लीटर बराबर 2000 मिली। आ 2000 मिली थया 2 लीटरना, कया क्रिया आपणे 2000, तो के पहला आપણને રકમમાં આપ્યું છે એનું રૂપાંતર આપણે સૂત્રના આધારે કર્યું। 200 મિલીના કેટલા થાય, તો 2000નો ભાગાકાર તમે 200 વડે કરો, આનું રૂપાંતર આપણે 2000 કરી નાખ્યું, 2000 કર્યું એટલે શું થયું, 200 વડે એનો ભાગાકાર કરો। પહેલો દાખલો આપણે કહીનો હતો એમ, બીજા નંબરનો દાખલો હતો આપણે એ રીતે, તો આપણે આનું રૂપાંતર કર્યું, તો આમ તમે લખી શકો કે 2000 ભાગ્યા કેટલા કરવાના, ભાગાકારમાં 200 મૂકવાના, તો છેદ ઉડાડો તમે, 1 0 1 0, બીજો શૂન્ય, સરખી શૂન્ય આમાં ઉડે, અવધા ઉપર 20, નીચે વધ્યા 2, બેના કડિયામાં 20 આવે તો કે આવે, 2 1 2, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 2 5 10, જે તમે ગણતા હોય તમે, તો 10 વડે તમારે 10નો ઘડિયો, તમે 2નો ઘડિયો તો ન આવડતો, 2નો ઘડિયો આવડતો જ હોય, તો તમારે ભાગાકારની રીતે કરો, તો બાજુમાં ભાગાકાર હું પણ તમને કરી દો, 2 1 2, 2 1 2, 2 માં 2 જાય તો 0, આ 0 નીચે આવ્યો પણ ભાગ ચાલતો નથી, તો શું કરવાનું, 2 0 2, આ ભાગાકારમાં તમને એમ ખ્યાલ હોય કે આપણે ભાગાકાર ગુણાકારમાં તમને અભ્યાસ કરાવી દીધો કે કોઈ પણ સંખ્યા હોય આ ભાગ ચાલતો નથી, આ 0 નીચે ઉતરો પણ ભાગમાં ડાયરેક્ટ આપણે 0 મૂકી દેવી એમ નહીં, જો સમજાવું રીત કે 2 થી 2 વડે 0નો ભાગ ચાલતો નથી, તો શું કરવાનું, 2 વડે 0નો ભાગ ન હોય, આપણી 2 1 2 થી આપણે હંમેશા આપણે મગજમાં એક માનસિકતા હોય કે ઘડિયો શરૂ થાય 2 1 2, નહીં, 2 1 2ની ઉપર પણ 0 છે એટલે 2 0 0, એટલે અહીં 0 આવશે, હવે બાદ બાકી કરો 0 થાય, આનો જવાબ આવ્યો 10 10, કેટલી વાર ભરવું પડશે માપિયાથી, 10 વાર તમે એ ભરશો એટલે 10 માપિયા માપો એટલે અહીં 10 લખું છું માપિયા, આ રીતે તમે માપિયા થઈ ગયા, એટલે 2નો ઘડિયો તમે 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 દાન 20, 2 દાન એટલે કે 10 છેદ ઉડી જાય તો પણ તમારે 10 જવાબ તમને મળશે। એટલે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ દાખલાની ગણતરી આવા કરતા હોય ગણતરીવાળા, તો ખાસ જોવાનું રકમમાં શું કહેવા માંગે છે અને આપણી પાસે કયો જવાબ મળે છે, એટલે રૂપાંતર કરવામાં ઉતાવળ નહીં કરવાની, લીટર મિલીલીટર હોય, મિલીલીટર ઉપરનો દાખલો આપણે ચાવાળો જોઈએ એમાં મિલીલીટર જ હતું, તો મિલીલીટરમાંથી મિલીલીટરનું બાદબાકી જ કરવાની, તો એમાં લીટર મિલીલીટરનું કંઈ આપશે રૂપાંતર કરવા નથી આવતું, સિમ્પલ દાખલો છે, ડાયરેક્ટ બાદબાકી જ કરવાના આવે, કેમ કે હતી ચા 500 મિલી, એમાંથી 300 મિલી ચા પીધી, તો 500માંથી 300ની બાદબાકી કરી। તો આ રીતે તમારે જ્યારે પણ દાખલાની ગણતરી કરો તો છેદ ઉડાડવા ઉતાવળ નહીં કરવાની, તમને ન ફાવતું હોય તો તમે ભાગાકારની રીતે પણ કરી શકો, અગાઉ આપણે 15ના દાખલામાં પણ અભ્યાસ કર્યો, 15 ભાગ્યા 5 હતું તો 3 જવાબ આવ્યો, તો 15 ભાગ્યા 5નો આપણે ભાગાકાર કર્યો હતો। એટલે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં માધ્યમથી આપણે 6 દાખલા વ્યવહારિક દાખલાની ગણતરી કરી અને 9 ખાલી જગ્યા ગણી, એ 9 ખાલી જગ્યા તમારે સારા અક્ષરે બુકમાં 2 વખત લખવાની, એટલે તમને એકમો યાદ રહી જશે, એટલા માટે આપું છું 2 વખત, તો તમને એકમોનો ખ્યાલ આવે કે લીટર મિલીલીટર, મોટો એકમ લીટર, નાનો એકમ મિલીલીટર થાય, 500 મિલી એટલે 1.5 લીટર થતું હોય, કેટલા માપ્યા 200 મિલીના નાખો તો 1000 મિલીલીટર થાય, તો કે 5, આ બધું કરવા માટે ખાલી જગ્યા નવે રહી, નવે 9 ખાલી જગ્યા 2 વખત લખવાની, દાખલા રહ્યા 1 વખત લખવાના, આ તમારું હોમવર્ક રહેશે। વિડીયો માધ્યમથી ફરીને જાણ કરી દો હોમવર્કમાં, કે હોમવર્ક વિડીયોમાં માધ્યમથી તમને આપું છું એટલે તમે બીજું સાઈડમાં કોઈ યાદ રાખો ન રહે, એટલે તમારે હોમવર્ક કરો તાર ખાલી દાખલા રહ્યા 1 વખત બુકમાં લખવાના, અને ખાલી જગ્યા કેટલી વખત લખવાની, 2 વખત, અને વિડીયો ખાસ 1 વખત જોઈએ તમને ન સમજાતો હોય તો 2 વાર તમારે અભ્યાસ કરવો એટલે દાખલા તમને સમજાઈ જશે, અને દરરોજ જો તમે કરશો અભ્યાસ તો કોઈ દાખલો અઘરો લાગશે નહીં, એક્ઝામ વખતે કોઈ દાખલો તમને એમ નહીં લાગે કે મને નથી આવડતો, તમે જાતે પણ ગણતરી કરી શકશો। આભાર।